નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા સ્પીડ ન્યૂઝ 17 માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. માળિયાહાટીના શ્રી તાલુકા પે સેન્ટર શાળા બાલ સંસદનો થયો અહેવાલ. માળિયાહાટીના શ્રી તાલુકા પે સેન્ટર શાળામાં બાલ સંસદનું આયોજન કરવામાં આવેલ. બાળકોમાં લોકશાહીના મૂલ્યોથી અવગત થાય તથા ચૂંટણી પ્રક્રિયાથી માહિતગાર થાય અને દેશના સાચા આદર્શ નાગરિક બને તેવા શુભ હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ, જેમાં શાળાના આચાર્ય સૌજીભાઈ અજયભાઈ સહિતના સ્ટાફે ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવેલ. આ કાર્યક્રમમાં માળિયાહાટીના મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, તાલુકા તેમજ પ્રાથમિક સંઘના પ્રમુખ, સરપંચ, શાળાના શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓ સહિત મહાનુભાવોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. રિપોર્ટર વિનોદ બી રૂજાતલા, માળિયાહાટીના. હું આચાર્ય તાલુકા પેસેન્ટર શાળા માળિયાહાટીના. આજરોજ માળિયાહાટીના તાલુકા પેસેન્ટર શાળામાં બાળ સંસદનું આયોજન સમગ્ર શાળા અને બાળકો તરફથી કરવામાં આવે. એમાં અમારે ધોરણ 6-8માં 300 કરતાં વધારે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. 9 કરતાં વધારે ક્લાસો છે. દરેક વર્ગમાં મોનિટરની ચૂંટણીનું આયોજન આ દિવસે બેલેટ પેપરના માધ્યમથી કરવામાં આવે છે. બાળકો દ્વારા જ પોલિંગ સ્ટાફની 4 પોલિંગ સ્ટાફ, 1 પ્રિસાઇડિંગ, 2 પોલીસ, એવું સરસ મજાનું આયોજન કરી મતદાર યાદીના માધ્યમથી દરેક બાળકો પોતાના વર્ગના મોનિટરને ચૂંટવા માટે થઈ અને મતદાન કરે છે, જેનું આપ સૌ એ આવા સરસ મજાના કાર્યક્રમની અંદર ઉપસ્થિત આદરણીય તાલુકા વિકાસ અધિકારીશ્રીએ પણ અમારી શાળાની મુલાકાત લીધી. માનની મામલતદારશ્રી, ગામના પ્રથમ નાગરિક એવા જીતુભાઈ, સરપંચશ્રી, અમારા બંને સંઘો અમીરભાઈ સિંધવ અને જયદીપભાઈ ડોડિયા એ પણ અમારી બાળ સંસદની મુલાકાત કરેલ. અત્રે અમારો સમગ્ર સ્ટાફ, અમારા સીઆરસી કોઓર્ડિનેટર ભાઈ શ્રી જીલુભાઈ એ ખૂબ જહેમત ઉઠાવી અને સરસ મજાના કાર્યક્રમનું આજના દિવસે આયોજન કરેલું છે. સમગ્ર સ્ટાફમાં ખૂબ ઉત્સાહ જોવા મળે છે. બાળકોમાં લોકશાહી દેશમાં ચૂંટણીનું ખૂબ મહત્વ હોય છે. ત્યારે હમણાં જ લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે બાળકોને પણ પોતાની ખ્યાલ આવે કે ચૂંટણીના માધ્યમથી આપણે સારા ઉમેદવારને કેવી રીતે ચૂંટી હતી. બસ ખૂબ સરસ મજાના આયોજનમાં ઉપસ્થિત સૌનો તાલુકા પેસેન્ટર શાળા પરિવાર વતી હૃદયપૂર્વક આભાર માનું છું. જય હિન્દ, ભારત માતા કી જય.